ગવર્મેન્ટ બેંક, પ્રાઇવેટ બેંક અને NBFC આ ત્રણમાંથી હોમ લોન કોની પાસેથી લેવી જોઈએ? કલ્પનભાઈ, જ્યાં ફાઇનાન્સ હોય ને ત્યાં ફ્રોડ હોય જ. એટલે ફાઇનાન્સની કોઈ પણ ફિલ્ડ ફ્રોડથી બાકાત નથી. હોમ લોનના સર્વિસ ચાર્જીસ જે પણ લાગે છે સ્ટાર્ટિંગ ટુ એન્ડિંગ, એની કોઈક ઇન્ફોર્મેશન શેર કરો. કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રા કોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. હોમ લોનની સિરીઝને તમારા તરફથી જબરજસ્ત રિસ્પોન્સ મળ્યો છે. ઇન્ફ્રા કોર્નર પર બહુ જ બધા મેસેજીસ આવ્યા છે. હું પ્રયત્ન કરીશ આ વિડીયોની અંદર તમારા એ સવાલોને કવર કરી શકું. જો તમે આ સિરીઝની અંદર હમણાં જોડાયા હોય તો પહેલાંના વિડીયોઝ જોવા માટે ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. એટલે જો તમે હજી સુધી ઇન્ફ્રા કોર્નરની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. ધવલ, વેલકમ ટુ ઇન્ફ્રા કોર્નર. થેન્ક યુ કલ્પનભાઈ. હોમ લોનની અંદર ફ્રોડ થયા હોય એવા કોઈ કિસ્સા, ઇન્ટરેસ્ટિંગ કિસ્સા છે? કલ્પનભાઈ, જ્યાં ફાઇનાન્સ હોય ને ત્યાં ફ્રોડ હોય જ. એટલે ફાઇનાન્સની કોઈ પણ ફિલ્ડ ફ્રોડથી બાકાત નથી. ઇવન હોમ લોન પણ? બિલકુલ નહીં. ઓકે. તો ઘણા કિસ્સા તો ઘણા બધા હોય, પણ તમે ઇન્ટરેસ્ટિંગ કિસ્સાની વાત કરી તો એક કિસ્સો શેર કરું કે એક બેંકની અંદર ઓલરેડી લોન જે ડિસ્બર્સ હતો એનો પોર્ટફોલિયો હતો. એ પોર્ટફોલિયોનું વેરિફિકેશન એના ઓડિટરે સ્ટાર્ટ કર્યું. તો ઓડિટરે એ લોકોનો એક આસ્પેક્ટ એ પણ હોય કે એ લોકો જઈને પ્રોપર્ટી ચેક કરે કે પ્રોપર્ટીને વેરિફિકેશન કહેવાય, ફિઝિકલ વેરિફિકેશન ઓફ ધ પ્રોપર્ટી. હવે એ સમયે એ લોકો જોવા ગયા કે ભાઈ આ XYZ ફ્લેટ છે, એના 7મા અને 8મા માળ પર આ ફ્લેટ છે, આપણે લોન આપેલી છે, આપણે જઈને ચેક કરી આવીએ. તો ત્યાં ગયો એટલે પેલાએ મેનેજરને કોલ કર્યો કે સાહેબ અહીંયા કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે, કંઈક ખોટું થયું છે. ઓકે. કે શું થયું સાહેબ? કે અભી નબી આવો. આવ્યા, પહોંચ્યા અને એ લોકો ઉપર જઈને જોયું એ બિલ્ડિંગ જ 5 માળનું. વોટ? બિલ્ડિંગ 5 માળનું બિલ્ડિંગ છે. એના 7મા અને 8મા માળ ઉપર ફ્લેટ્સ લીગલી એક્ઝિસ્ટ કર્યા અને એ વેચાયા, એના ઉપર લોન પણ થઈ. ઓહ. એ લોકોએ ખાલી એવા દસ્તાવેજ ક્રિએટ કર્યા કે આની ઉપર 10 માળનું બિલ્ડિંગ બનાવી દીધું અને કાગળ ઉપર 5 માળના બિલ્ડિંગને એના દસ્તાવેજ થયા, સેલર બાયર ક્રિએટ થયા, એના ઉપર ટ્રાન્ઝેક્શન્સ થયા અને એના પર બેંકે ફાઇનાન્સ પણ કર્યું. ઓહો. એટલે ધીસ આર ધી કાઇન્ડ ઓફ થિંગ્સ દેટ કેન હેપન. બાકી તમે એક જ પ્રોપર્ટીના મલ્ટિપલ દસ્તાવેજના કિસ્સાઓ તમે ઘણી વાર જોયા હશે. ટ્રુ. દેટ ઇઝ તો હજી બી આપણી કોર્ટોના એના કિસ્સા ભરાયેલા છે. પણ આ એક ઇન્ટરેસ્ટિંગ કિસ્સો હતો કે જે પ્રોપર્ટી છે જ નહીં એને ક્રિએટ કરી લીગલી, ખાલી જમીન પર કાગળ પર ક્રિએટ કરી અને પછી એને વેચી દીધી. એના પર બેંકે પણ ફાઇનાન્સ કર્યું. હોમ લોનના સર્વિસ ચાર્જીસ જે પણ લાગે છે સ્ટાર્ટિંગ ટુ એન્ડિંગ, એની કોઈક ઇન્ફોર્મેશન શેર કરો. હોમ લોનમાં જો બેંક તરફથી ખાલી પ્રોસેસિંગ ફી, જે વન ટાઈમ ફી તમારી લે છે એ સિવાય બીજો લીગલ ને ટેકનિકલનો ચાર્જ હોય છે, એ જનરલી પ્રોસેસિંગ ફીનો જે એક ભાગ હોય છે. 99% કિસ્સામાં એ પ્રોસેસિંગ ફીની અંદર આવી જાય છે. ઓકે. એ પછી તમારું જ્યારે તમે બેંક જોડે અગ્રીમેન્ટ એક્ઝિક્યુટ કરો ત્યારે નોટરી ફ્રેન્કિંગના ચાર્જીસ હોય છે અને ધીસ ઇઝ ઇટ. આના સિવાય બીજો કોઈ બેંકની અંદર સર્વિસ ચાર્જ હોતો નથી. હોમ લોન લીધા પછી તમે જ્યારે રીપેમેન્ટ કરો છો એમાં તમે પ્રી પેમેન્ટ કરો તો પણ બેંક કોઈ ચાર્જ લઈ શકતી નથી. અમુક કિસ્સાઓમાં એ પછી તમારે રેગ્યુલર સ્ટેટમેન્ટ જોઈતા હોય કે એ બધું પણ ફ્રી જ હોય છે, એની અંદર પણ કોઈ ચાર્જ હોતા નથી. અમુક કિસ્સાઓમાં ઘણી વખત એવું હોય છે કે તમારું સપોઝ બેંકનો જે તમારો હોમ લોનનો રેટ હોય છે એ બેંકના એક બેઝિક રેટ જોડે લિંક્ડ હોય છે. એ બેંકનો પોતાનો પ્રાઇમ લેન્ડિંગ રેટ હોઈ શકે અથવા RBIનો રેપો રેટ હોઈ શકે. ઓકે. જે તમારે બેંકના પ્રાઇમ લેન્ડિંગ રેટથી RBIના રેપો રેટ ઉપર તમારી લોન સ્વિચ કરવી હોય કે વાઇસે વર્સા કરવું હોય ત્યારે તમારે 2200-2500 રૂપિયાનો બેંક ચાર્જ વસૂલતી હોય છે. ઓકે. એ સિવાય જનરલી બીજા ચાર્જીસ હોતા નથી. લોન વહેલી કમ્પ્લીટ કરી દેવી હોય, વહેલી કમ્પ્લીટ કરવી હોય તો કોઈ જ ચાર્જ બેંક કે કોઈ બી લેન્ડિંગ ઇન્સ્ટિટ્યુશન હોમ લોનની અંદર ના લઈ શકે. RBIનો નિયમ જ છે. એમાં કોઈ ધ્યાનમાં રાખવાની બાબત હોય કે એવું કંઈક ખરું? ના, એમાં ધ્યાનમાં રાખવા જેવું એટલે તમને એ જ કહું છું કે જ્યારે તમારે ફ્રિકવન્ટલી પ્રીપેમેન્ટ્સ કરવાના હોય તો ગવર્મેન્ટ બેંક એક બેટર ઓપ્શન થઈ જતી હોય છે. કારણ કે પ્રાઇવેટ બેંક કારણ કે આની અંદર ચાર્જ નથી લગાડી શકતી એટલે એ લોકો રિસ્ટ્રિક્ટ એમ કરતા હોય છે કે તમે ક્વાર્ટરલી વન્સ રીપેમેન્ટ પ્રિન્સિપલની અંદર કરી શકો છો. ઓકે. હા, એક જ વખત તમે કરી શકો છો? 3 મહિને, હા, એકવાર. તો બેંકો એવી રીતે પ્રાઇવેટ બેંકો રિસ્ટ્રિક્ટ કરતી હોય છે જેથી એ લોકોને વધારે પ્રીપેમેન્ટ ન આવી જાય લોનનું. બેંક માટે રેગ્યુલર EMI એ બહુ આનંદની વાત છે, પ્રીપેમેન્ટ આનંદની વાત નથી. દે લૂઝ ધેર ઇન્ટરેસ્ટ ઇન્કમ ઓન ઇટ.
તે લોકો રિસ્ટ્રિક્ટ કરવાનો ટ્રાય કરતા હોય છે. ગવર્મેન્ટ બેંકની અંદર એવા કોઈ નિયમો નથી હોતા. ઓકે, સો પ્રી પેમેન્ટ વધારે કરવું હોય તો ગવર્મેન્ટ બેંક ઇઝ ઇટ બેટર ઇઝ ઓપ્શન. અ બેનિફિશિયલ ઓપ્શન. ઓકે, ગવર્મેન્ટ બેંક, પ્રાઇવેટ બેંક અને NBFC આ ત્રણમાંથી હોમ લોન કોની પાસેથી લેવી જોઈએ? આ ત્રણેયના પોતાના પ્લસ અને માઇનસ અને પ્રોઝ અને કોન્સ છે. જો તમારે ગવર્મેન્ટ બેંકમાં હંમેશા એમ કહું છું કે એન્ટ્રી ડિફિકલ્ટ છે પણ એક્ઝિટ બહુ સ્મૂથ હોય છે. ઓકે, એટલે જો તમારે લોન જલ્દી બંધ કરી દેવાની ઈચ્છા હોય અને તમારે એક લોન લેતી વખતે બધા ડોક્યુમેન્ટ્સ ચેક કરાવી લેવાના હોય પ્રોપર, તો તમે ગવર્મેન્ટ બેંકને પ્રિફર કરી શકો છો. ઓકે, જો તમે એક એવા વ્યક્તિ છો કે તમારી પાસે સમયની કમી છે અને તમારે ઘર બેઠા સર્વિસ જોઈએ છે બધી જ, અને તમે એના માટે થોડુંક પ્રીમિયમ આપવા તૈયાર છો, તો તમે પ્રાઇવેટ બેંકમાં જઈ શકો છો. ત્યાં પણ સર્વિસ ચાર્જીસ હોઈ શકે કોઈ વસ્તુના, બાકી ત્યાં એન્ટ્રી ઇઝી છે. એક્ઝિટના સમયે ત્યાં તમારે થોડુંક તકલીફ પડી શકે છે. એ લોકોને ત્યાં એક પ્રોટોકોલ છે એક્ઝિટના, એ તમારે ફોલો કરવા પડતા હોય છે. NBFCનો સ્ટ્રક્ચર ત્યારે આવે છે જ્યારે આ બેમાં તમે કોઈ જગ્યાએ લોન નથી લઈ શકતા. ઓકે, એટલે NBFC પાસે એ વ્યક્તિ જશે કે જેને આ બે જગ્યાએથી લોન નથી મળતી એમ નહીં, પણ કદાચ કંઈક એનાથી વધારે જોઈએ છે. સપોઝ કેવું છે કે જ્યારે ગવર્મેન્ટ બેંક તમારી પ્રોપર્ટીના સામે સપોઝ X લોન આપે છે, પ્રાઇવેટ બેંક X+5 આપી શકે, NBFC કદાચ X+10 X+15 પણ આપી દેશે. ઓકે, એ ત્રણેયના વેલ્યુએશનના આસ્પેક્ટમાં થોડું ઘણું અંતર હોય છે. ઓકે, જો એક જ પ્રોપર્ટીની કિંમત ગવર્મેન્ટ બેંકના હિસાબે 50 લાખ આવે તો પ્રાઇવેટના હિસાબે 55 પણ આવી શકે છે અને NBFCમાં 70 પણ આવી શકે છે. ઓકે, એ ગવર્મેન્ટ બેંક તમારી ડિસ્ટ્રેસ વેલ્યુ ઉપર તમને ફાઇનાન્સ કરે છે, પ્રાઇવેટ બેંક માર્કેટ વેલ્યુ ઉપર કરે છે, અને પેલી માર્કેટ વેલ્યુ પ્લસ એડિશન, જો તમે સપોઝ ઘરમાં તમે ફ્લોરિંગ નવું કરાવો છો કે ફર્નિચર નવું કરાવો છો, એની કિંમત પણ મકાનમાં ગણી લેતું હોય છે NBFC. એટલે એવું છું કે તમારી રિક્વાયરમેન્ટ કઈ રીતની છે એના પ્રમાણે તમે કોઈની પાસે જઈ શકો છો. હું હજી ફરી કહું છું કે તમે NBFCમાંથી લોન લેશો, ગવર્મેન્ટમાંથી લેશો કે પ્રાઇવેટમાંથી લેશો, પ્રી ક્લોઝર ચાર્જ ત્રણેય જણા નહીં લઈ શકે. RBIએ ચોખ્ખું કીધેલું છે કે આમાં ઇન્ડિવિજ્યુઅલ માણસ ઘર લેતો હોય ત્યારે એ લોન ભરવાના પૈસા નથી લઈ શકતા. ઓકે, સો પ્રી ક્લોઝર ચાર્જ કે કોઈને આપવો નથી, પણ ખાલી પ્રોસેસ ફોલો કરવી પડશે. એ જેમની જે પણ પ્રોસેસ છે જે એ કરવું પડશે. NBFCમાં તમે જાઓ ત્યારે અપફ્રન્ટ ફી થોડી વધારે લેતા હોય છે એ લોકો, કારણ કે એ લોકો આવી સર્વિસ આપે છે અને એ લોકો તમે એક્સ્ટ્રા પૈસા આપે છે એના હિસાબે. એ સિવાય બીજો કોઈ ફરક નથી હોતા બધા. આ એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, મને મેસેજમાં આવ્યો હતો અને હું તમને પૂછી રહ્યો છું. હોમ લોનની અંદર એટલે હોમ લોન લીધા પછી એના પર એને ઇન્શ્યોર કરાવી શકાય? હા, અને હું કહું છું એ એડવાઇઝેબલ પણ છે. ઓકે, હવે એમાં બે રીતે તમે ઇન્શ્યોર કરી શકો છો. એક હોય છે કે જ્યારે એમાં ખાલી લોન કવર હોય છે કે જે તમારી એનું જે લોન ઇન્સ્યોરન્સ કવર હોય ને એ તમારી લોનના અમાઉન્ટ સાથે ઘટતું જાય ઓવર ધ પીરિયડ ઓફ ટેન્યુઅર. ઓકે, તો તમને એક્ઝામ્પલ આપું તો જે તમે સપોઝ તમે 1 કરોડ રૂપિયાની હોમ લોન લીધી છે અને 5 વર્ષ પછી એનું આઉટસ્ટેન્ડિંગ 80 લાખ છે, તો તમારો ઇન્સ્યોરન્સ કવર પણ 80 લાખ થઈ ગયું છે. સો તમે જેટલા પૈસા પે કરતા જશો એ પ્રમાણે ઇન્સ્યોરન્સનું અને તમારું જેટલું પેન્ડિંગ અમાઉન્ટ છે ધેટ ઇઝ કવર્ડ. કરેક્ટ. એમાં સમ અશ્યોર્ડ ઇઝ લોન આઉટસ્ટેન્ડિંગ. ઓકે, લોન આઉટસ્ટેન્ડિંગ. કરેક્ટ. એને રિડ્યુસિંગ કવર કહેવાય, લોન કવર કહેવાય. પણ હવે બેન્કો બીજી રીતનો ઇન્સ્યોરન્સ પણ ઓફર કરતી થઈ છે કે જેની અંદર તમારું જે ઇન્સ્યોરન્સ કવર છે એ કોન્સ્ટન્ટ રહે છે, સેમ અમાઉન્ટ રહે છે. જે તમને એમાં પ્રીમિયમ તમારું વધારે આવશે, કારણ કે આ જનરલી આ બધામાં સિંગલ પ્રીમિયમ પોલિસી એ લોકો આપતા હોય છે. સિંગલ પ્રીમિયમ એટલે જ્યારે તમે લોન લો છો એ જ વખતે એ લોકો આખી લાઈફ સાયકલનું એક પ્રીમિયમ ગણી લે છે, એને તમને એ વખતે લોનની અંદર જ એડ કરી દેતા હોય છે. કે સપોઝ 1 કરોડની લોન છે અને 7 લાખ રૂપિયા ઇન્સ્યોરન્સ પ્રીમિયમ થાય છે આ બધા 15 વર્ષની લોનનું, તો તમારી લોન સેન્કશન થશે 1 કરોડ ને 7 લાખ રૂપિયા. ઓકે, બેંકે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પર તમને ફાઇનાન્સ જ કરી આપતી હોય છે. હવે એની અંદર સપોઝ તમે કોન્સ્ટન્ટ કવર લીધું છે અને તમે 5 વર્ષ પછી અનઇન્ટેન્ડેડ ઇવેન્ટ બની, તો એ વખતે સપોઝ 80 લાખ રૂપિયા આઉટસ્ટેન્ડિંગ છે, તો 80 લાખ રૂપિયા બેંકને મળશે અને ઉપરના 20 લાખ રૂપિયા તમારા ફેમિલીને, તમારા નોમિનીને જે બી હશે એને મળી જશે. 20 લાખ કયા? 1 કરોડની લોન હતી એટલે 1 કરોડનું જ કવર થયું, કોન્સ્ટન્ટ કવર લીધું છે આપણે આ વખતે, રિડ્યુસિંગ કવર નથી લીધું. જી. તો સપોઝ તમારી 80 લાખની આઉટસ્ટેન્ડિંગ છે એટ ધ ટાઈમ ઓફ ધેટ ઇવેન્ટ. ઓકે, એટલે જે મેં ભરેલા પૈસા છે એ તમારા ફેમિલીને પાછા મળી જશે. ઓકે, અને એવું કોન્સ્ટન્ટ કવર ના લીધું હોય તો જો તમે રિડ્યુસિંગ કવર લીધું છે તો ખાલી બેંકને એનું ઇન્સ્યોરન્સ અમાઉન્ટ ખાલી એનું લોન અમાઉન્ટ જ કવર કરે છે, તમારા ફેમિલીને કશું પાછું નથી મળતું એ કેસમાં. ઓકે.
હવે સપોઝ તમે વિચારો કે તમે લોન પ્રીક્લોઝ કરી દો છો, હમ, તો 15 વર્ષની 20 વર્ષની તમે લોન લીધેલી, તમે 8 વર્ષે તમે લોન ભરી દીધી, જી, લોન પતી ગઈ, તો તમે 12 વર્ષનું જે પ્રીમિયમ ભર્યું હતું એ વેસ્ટ નથી જતું. તો ઈરડાના નિયમો અનુસાર એનું પ્રપોર્શનલ પ્રીમિયમ તમને પાછું મળી જાય છે. ઓકે, યુ કેન ગેટ દેટ અમાઉન્ટ બેક. આ બધા કારણોસર હું ઓલવેઝ કહું છું કે તમારે લોન કવર લઈ જ લેવું જોઈએ. એ તમારી પાછળથી ફેમિલી મેમ્બર્સ માટે પણ સારી વસ્તુ હોય છે. યા દેટ્સ ટ્રુ, દેટ્સ વેરી ટ્રુ. આ એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે અને આઈ એમ શ્યોર કે વ્યુઅર્સને આ સવાલ ખરેખર બહુ ગમશે. હોમ લોન લીધા પછી એને ઇન્શ્યોર કરાવવી જોઈએ? હા, કરાવવી જ જોઈએ. અને તમને પહેલાં ક્લેરિફાઈ કરી દઉં કે આમાં આ ઇન્સ્યોરન્સ લાઈફનો ઇન્સ્યોરન્સ છે, ડિફોલ્ટનો ઇન્સ્યોરન્સ. ઓફકોર્સ, નહીં તો બધા ડિફોલ્ટ કરી દેશે. પણ હવે બેન્કો આ ઇન્સ્યોરન્સની ઓફર તમને લોન સેન્કશન વખતે જ કરી દેતી હોય છે. હવે આમાં એ વખતે અમુક વસ્તુઓ ધ્યાનમાં રાખવા લાયક વસ્તુઓ છે કે આમાં 2-3 પ્રકારના ઇન્સ્યોરન્સ આવતા હોય છે. એક છે કે જે તમારું લોનનું આઉટસ્ટેન્ડિંગ કવર કરે છે, અને લોન કવર કહે છે આ લોકો. ઓકે, એમાં જેમ જેમ તમારી લોનનું આઉટસ્ટેન્ડિંગ ઘટતું જાય એમ તમારી ઇન્સ્યોરન્સ અમાઉન્ટ પણ ઘટતી જાય છે. એટલે ફોર એક્ઝામ્પલ, તમે 1 કરોડની હોમ લોન લીધેલી, 10 વર્ષ પછી જ્યારે અનવોન્ટેડ ઇવેન્ટ થાય છે, ડેથ થાય છે, અને ત્યારે લોનનું આઉટસ્ટેન્ડિંગ 75 lakhs છે, તો તમારું ઇન્સ્યોરન્સ કવર પણ ઓટોમેટિકલી 75 lakh એડજસ્ટ થઈ ગયું છે. એટલે પેન્ડિંગ અમાઉન્ટ પર જ ઇન્સ્યોરન્સ કવર રહેશે. કરેક્ટ. તો તમારે એ વખતે એ પછી ઇન્સ્યોરન્સ કંપની વિલ રીઇમ્બર્સ ધી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન, અને એ પછી તમારે લોન ભરવાની થતી નથી. ઓકે, હવે બીજા પ્રકારનું લોન કવર એવી રીતનું આવે છે જેને કોન્સ્ટન્ટ કવર કહે છે. એમાં તમારું જે લોનની સેન્કશન અમાઉન્ટ છે એ જ તમારું ઇન્સ્યોરન્સ કવર છે થ્રુ આઉટ ધી ટેન્યોર. એટલે આ કિસ્સામાં જ્યારે તમારી અનઇન્ટેન્ડ ઇવેન્ટ બને છે ત્યારે સપોઝ તમારું 70 lakhનું આઉટસ્ટેન્ડિંગ છે, તો 70 lakhs બેંકને મળશે અને ઉપરના 30 લાખ રૂપિયા જે તમે ભરી દીધા છે એ તમારા ફેમિલીને મળશે. ઓકે. તો હવે આ ઇન્સ્યોરન્સ તો અમે સમજી ગયા, પણ ઇન્સ્યોરન્સ કોનો લેવો જોઈએ તો પછી? બાય ડિફોલ્ટ જે લોનનો પાર્ટિસિપન્ટ હશે એનો ઇન્સ્યોરન્સ લેવામાં આવશે. જે પ્રોપર્ટી પરચેસ કરે છે એ તો લોનનો પાર્ટ હશે જ, પણ ઘણા ખરા કિસ્સાઓમાં આપણે તેમ હોય છે કે પ્રોપર્ટી આપણે વાઇફના કે મધરના નામે લેતા હોઈએ છીએ. હવે એવા કિસ્સામાં ઇન્સ્યોરન્સ હંમેશા એ મેમ્બરનો લેવો જોઈએ કે જેના ભરોસે તમે લોન લીધી છે, નહીં કે જેના નામે પ્રોપર્ટી છે. ઓકે, એટલે જે કમાય છે અને જેના પૈસાથી તમે લોન ભરવાના છો, Exactly. એ પર્સન પર જ ઇન્સ્યોરન્સ એનો ઇન્સ્યોરન્સ લેવો જોઈએ. ઇન્સ્યોરન્સ એનો જ થાય જ્યાં તમારું રિસ્ક કવર થતું હોવું જોઈએ. ટ્રુ. તો તમારું રિસ્ક ક્યાં છે? જે માણસ તમારો અર્નિંગ મેમ્બર છે, ઇફ હી સીઝીસ ટુ એક્ઝિસ્ટ, ધેટ ઇઝ યોર રિસ્ક. એટલે તમે એ રિસ્કને કવર કરશો. યસ. ઘણી જગ્યાએ એવું થતું હોય છે, બેંક તરફથી મિસસેલિંગ કહીશ કે મિસઇન્ફોર્મેશન કહીશ આને, કારણ કે સેકન્ડ મેમ્બરની એજ ઓછી હોય છે એટલે ઇન્સ્યોરન્સની અમાઉન્ટ ઓછી આવતી હોય છે, એટલે લોકો એને ઓપ્ટ કરી લેતા હોય છે. પછી જ્યારે અર્નિંગ મેમ્બરની ડેથ થાય ત્યારે તમે ઇન્સ્યોરન્સ ક્લેમ નથી કરી શકતા એન્ડ યુ કમ ઇન ટુ અ મેસ. બીજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે સપોઝ તમે 20 વર્ષની તમે લોન લીધી છે અને 20 વર્ષનું તમે પ્રીમિયમ ભર્યું છે એના હિસાબે, અને તમે 10મા વર્ષમાં લોન પતાવી દો છો, તમે લોન ખતમ કરી દીધી છે, તો બાકીનું પ્રીમિયમ તમારું વેસ્ટ નથી જતું. ઓકે. એવા સમયે તમારે બાકીનું પ્રીમિયમ ઇન્સ્યોરન્સ ઈડાના નિયમો જ છે, એ ઇન્સ્યોરન્સ કંપની તમને પાછું આપવાનું હોય છે, એટલે બેંક તમને એ પ્રીમિયમ પાછું પણ આપી દેશે. તો આ હતી હોમ લોન રિલેટેડની થોડીક વાતો. જો તમને આ ટોપિક રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો, હવે હું જાઉં છું. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી વાત સાથે. ત્યાં સુધી સ્ટે હેપી, સ્ટે હેલ્ધી. આવજો.